દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ઉના હાઈવે પર કોડીનાર શહેર નજીકના છે। કોડીનાર નજીક બાયપાસ પર કાર ચાલક છે તેણે કાબુ ગુમાવ્યો હતો અને તેના કારણે આ કાર ચાલક રોડથી દૂર ફગેડાયો હતો। જોકે કારમાં સવાર 5 લોકોનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કારને બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવામાં આવી હતી। જે ટ્રેક્ટર कारने बहार खेची रह्यु हतुं तेमां अचानक आग भभूकी उठी हती, जेने लईने आग पर काबू मेळववामां आव्यो छे। जो के हाल सदनसीबे कोई जानहानिना समाचार नथी। दोस्तों, तमाम खबरो जोवा पेजने फॉलो करो, चेनलने सब्सक्राइब करो। धन्यवाद। ઘડીક માં નીકળ્યા તો અવાજ તો કઈ નહીં, બધું પોતાની ભગવાન લાગતો હતા।